હેલો ફ્રેન્ડ્સ, વેલકમ બેક ટુ માય ચેનલ। તો આજે આપણે વાત કરીશું બેકિંગ સોડા વિશે। તમે બેકિંગ સોડા વિશે તો સાંભળ્યું જ હશે, તેનો ઉપયોગ પણ ખબર જ હશે, પરંતુ તે શું ફાયદો કરે છે તે નહીં જાણતા હોય। તો મિત્રો, ફાયદા જાણતા પહેલાં હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો એક રિક્વેસ્ટ કરું છું, મારી ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આપેલા બેલ આઇકનને જરૂરથી ક્લિક કરો, જેથી મારા તમામ વિડીયોના નોટિફિકેશન તમને મળતી રહે। તો ચાલો જાણીએ બેકિંગ સોડા વિશે। બેકિંગ સોડા, જેને સોડિયમ બાયોકાર્બોનેટ તરીકે પણ ઓળખવામાં આવે છે, અને ઘણીવાર આપણા ઘરના રસોડામાં એક મહત્ત્વની સામગ્રી હોય છે। તે માત્ર કેક અને કૂકીઝ બનાવવા માટે જ નહીં, પરંતુ અલગ અલગ વાનગીઓ જેવી કે છોલે, રાજમા, પાણીપુરી, અલગ અલગ ભજીયા બનાવવા માટે પણ કરવામાં આવે છે। આવી જ રીતે બેકિંગ સોડાનો ઉપયોગ ખૂબ જ વધી જાય છે, પરંતુ શું તમને ખબર છે કે બેકિંગ સોડા જેને તમે ખાદ્ય સામગ્રીમાં ઉપયોગ કરો છો તે સિવાય પણ તેનો ઘણી બધી જગ્યાએ ઉપયોગ કરી શકાય છે। બેકિંગ સોડા ત્વચા માટે, દાંત માટે, ફર્નિચર માટે, કપડાના ડાઘ દૂર કરવા માટે, પાઇપ સાફ કરવા માટે અનેક રીતે ખૂબ જ શક્તિશાળી છે અને તેનો ઉપયોગ ખૂબ જ છે। તો ચાલો જાણીએ તેના ફાયદા વિશે। નંબર 1, ત્વચાની સારવાર માટે બેકિંગ સોડાની મદદથી તમે તમારી ત્વચાની ગંદકીને સાફ કરી શકો છો। 3 ચમચી બેકિંગ સોડા અને થોડુંક પાણી મિક્સ કરી પેસ્ટ તૈયાર કરી લો, અને જ્યાં બ્લેક ડાર્ક સર્કલ છે ત્યાં લગાવી મસાજ કરો। સ્કિન એકદમ ચોખ્ખી અને ચમકદાર થઈ જશે। નંબર 2, ટૂથપેસ્ટ અને માઉથવોશ માટે બેકિંગ સોડા ટૂથપેસ્ટ અને માઉથવોશ તરીકે પણ ઉપયોગ કરી શકાય છે। બેકિંગ સોડામાં થોડુંક પાણી એડ કરી કોગળા કરી શકો છો। બેકિંગ સોડા અને નારિયેળનું તેલ એડ કરી દાંત પર ઘસીને ટૂથપેસ્ટ તરીકે પણ ઉપયોગ કરી શકો છો। તેનાથી દાંત તમારા ચમકદાર થઈ જશે અને તમારી દુર્ગંધ પણ દૂર થઈ જશે। નંબર 3, રૂમ ફ્રેશનર તરીકે બેકિંગ સોડાનો ઉપયોગ ગાદલા, કાર્પેટ, લૂછણિયાઓ, બીજી અનેક એવી વસ્તુઓ જેમાંથી દુર્ગંધ આવતી હોય એવી વસ્તુ પર છાંટી દો, તેનાથી તમારી દુર્ગંધ પણ દૂર થઈ જશે। નંબર 4, નહાવાના પાણીમાં બેકિંગ સોડાનો ઉપયોગ। મિત્રો, અડધો ચમચી બેકિંગ સોડા અને એસેન્શિયલ તેલના 2-3 ટીપા ત્વચાની પીએચ લેવલને વધારે છે। તેને નહાવાના પાણીમાં મિક્સ કરીને પણ નાહી શકાય છે। આ સિવાય સ્પા વગેરેમાં પણ ઉપયોગ કરી શકાય છે અને તમારી ત્વચાની પેપરિંગ પણ થઈ શકે છે આનાથી। નંબર 5, કીડા અને મકોડા માટે આપણા રસોડામાં અમુક ઘરની અમુક જગ્યાએ કીડા મકોડા વરસાદની સિઝનમાં પણ નીકળી આવે છે, ઠંડીની સિઝનમાં પણ નીકળી આવે છે। તો બેકિંગ સોડા ખૂબ જ સારો એવો છે રસોડા માટે, જે તમે રસોડામાં વંદા કીડી કોઈ પણ જગ્યાએ નીકળતા હોય ત્યાં આગળ છાંટી દો, એ ખાઈ જશે ને પછી ક્યારેય વંદાને જીવડા નહીં આવે। નંબર 6, ગંધનાશક માટે બેકિંગ સોડામાં એન્ટીબેક્ટેરિયલ ગુણ હોય છે। તેના તમારા અંડર આર્મ્સ ખૂબ જ વધારે ખંજવાળ પરસેવો થતો હોય ત્યાં થોડુંક લગાવવાથી દુર્ગંધ દૂર થઈ જશે અને ખંજવાળ પણ દૂર થઈ જશે। નંબર 7, એસિડિટી માટે બેકિંગ સોડા એસિડિટી મટાડવા માટે પણ ખૂબ જ મદદગાર છે। સેમ ટુ સેમ ઇનો જેવું જ કામ કરે છે। જો તમને એસિડિટી થતી હોય તો પાણીમાં અડધો ચમચી બેકિંગ સોડા એડ કરીને પી જાઓ, તમારી એસિડિટી પણ મટી જશે। નંબર 8, પાઇપમાંથી ગંદકીને દૂર કરવા માટે બેકિંગ સોડા એટલે કે સોડિયમ બાયોકાર્બોનેટ અને સફેદ વિનેગરનું રિએક્શન એકદમ જોરદાર હોય છે। જો તમે થોડુંક બેકિંગ સોડા અને વિનેગર બંને સરખા પ્રમાણમાં લઈ ને બંધ કિચનમાં પાઇપમાં નાખી થોડીક જ વારમાં તમારી પાઇપ ખુલી જશે, સાથે સાથે અંદરની ગંદકી પણ સાફ થઈ જશે। અમુક વખત આપણી પાઇપ ઘરમાં જામ થઈ જાય છે, ત્યારે તમે એની અંદર બેકિંગ સોડા અને વિનેગર એડ કરી લેશો તો પાઇપ એકદમ ચોખ્ખી થઈ જશે। નંબર 9, ડેન્ડ્રફ માટે શેમ્પૂને બદલે જો તમારે બેકિંગ સોડાથી ભીના માથામાં ચામડી ઉપર મસાજ કરવાથી વાળમાંથી ખોડો દૂર થઈ જશે, અને પછી પાણીથી માથું ધોઈ લેવાનું। જ્યાં સુધી જરૂરી ના હોય ત્યાં સુધી શેમ્પૂનો ઉપયોગ ન કરવો, તેનાથી તમારો ડેન્ડ્રફ દૂર થઈ જશે। નંબર 10, ચાંદીની સફાઈ માટે બેકિંગ સોડા ચાંદી સાફ કરવા માટે પણ મદદગાર છે। તમારી ચાંદી ગંદી થઈ ગઈ હોય તો બેકિંગ સોડાને ગરમ પાણી સાથે ઉપયોગ કરો, ચાંદીની એકદમ પરખ ઉપરથી સાફ થઈ જશે ને એકદમ ચકાચક ને ચોખ્ખી થઈ જશે। તો મિત્રો, આ હતા બેકિંગ સોડાના ઉપયોગ અને ફાયદા। તમારા ઘરના રસોડામાં અવેલેબલ હોય છે બેકિંગ સોડા, તમે ખાદ્ય સામગ્રીમાં તો ઉપયોગ કરો છો, પરંતુ જો આ અલગ અલગ નાની ટિપ્સ નાની જગ્યાએ તેનો ઉપયોગ કરવા માંડશો તો તમને બહુ જ બધી મદદ થઈ જશે। તો મિત્રો, ઉમ્મીદ કરું છું તમને મારી માહિતી ઉપયોગી લાગી હશે। જો મિત્રો ઉપયોગી લાગી હોય તો વિડીયોને ફટાફટ લાઇક કરી દો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, અને આ માહિતી જેને ન ખબર હોય ને એને આ વિડીયોને શેર કરો। ફરી મળીશું નવી માહિતી સાથે। ત્યાં સુધીને સ્ટે સેફ, સ્ટે હેલ્ધી ઇન્ડિયા।